હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે વિડીયોમાં આપણે શું ભણીશું? ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 ચતુષ્કોણ. મિત્રો એમાં આપણે પ્રમેય 8.3 છે એ આ વિડીયોની અંદર ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. મિત્રો પ્રમેય 8.3 શું છે? જો કોઈ ચતુષ્કોણની સામસામેની બાજુની પ્રત્યેક જોડની બાજુઓ સમાન હોય, શું આપેલું છે? કોઈ ચતુષ્કોણ છે, કેવો છે કાંઈ કીધું નથી, પણ એની સામસામેની પ્રત્યેક જોડ કેવી આપી છે? સમાન. તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એવું આપણે સાબિત કરવાનું છે. તો આપણને ખબર છે, પહેલા આપણે એક આકૃતિ દોરીએ. પક્ષમાં જે આપેલું હોય તે શું આપ્યું છે? તો કે સામસામેની પ્રત્યેક જોડ, એટલે કે AB બરાબર CD. આ બે સામસામે થાય ને એટલે એક પરિણામ આપ્યું છે, AB બરાબર CD અને BC બરાબર AD. જે કંઈ આપેલું છે આપણે ક્યાં લખ્યું? પક્ષની અંદર. શું સાબિત કરવાનું છે? તો કે આ ચતુષ્કોણ ABCD છે ને એ સમાંતર બાજુ છે એવું આપણે સાબિત કરવાનું છે મિત્રો. તો આપણે શું કરીએ? સૌપ્રથમ ચતુષ્કોણ ABCD દોરીએ, જેમાં સામસામેની બાજુની જોડ કેવી છે? સમાન છે. અને એક વધારામાં એક વિકર્ણ AC દોરીએ. તો આપણે લખીએ વિકર્ણ AC દોરો. ચલો, વિકર્ણ AC દોરો તો બે ત્રિકોણ બન્યા. જો તો બંને ત્રિકોણને આપણે શું કરીએ? પહેલા તો એકરૂપ બતાવી દઈએ. એકરૂપ બતાવવા માટે જો સામસામેની પ્રત્યેક જોડ સમાન છે અને સામાન્ય બાજુ પણ કેવી હોય? સામાન્ય સરખી જ હોવાની ને બંને ત્રિકોણમાં. તો જો આ બંને ત્રિકોણને એકરૂપ બતાવવા છે, તો આ ત્રિકોણમાં આને અનુરૂપ બાજુ સામેના ત્રિકોણમાં કઈ હશે? આ હશે. આને અનુરૂપ બાજુ છે એ આ ત્રિકોણમાં કઈ હશે? આ હશે. અને આ AC છે એ બેમાં સામાન્ય બાજુ છે એ કેવી હોવાની? સરખી. એટલે કે બા શરત અનુસાર બંને ત્રિકોણ કેવા થશે મિત્રો? એકરૂપ થશે ને. તો આપણે લખીએ કે વિકર્ણ AC દોરો એટલે આપણને બે ત્રિકોણ મળ્યા. તો આપણે લખીએ ત્રિકોણ ABC. જો નામ આપવામાં પણ ધ્યાન રાખવું, ABC અને ત્રિકોણ CDA. જ્યાંથી આપણે પૂરું કર્યું ત્યાંથી શરૂ કરી દેવાનું. ABC CDA. ત્રિકોણ CDA માં AB બરાબર શું આપ્યું છે? બીજા ત્રિકોણમાં CD. એટલે આપણે બા શરત લાગુ પડે ને આપણે, એટલે AB બરાબર CD. AB બરાબર CD. કારણમાં શું લખશું? તો કે આપણે પક્ષ ઉપરથી લખ્યું એવું. બે બાજુ સરખી આપી છે, પણ ક્યાંથી આપ્યું? પક્ષમાં છે. સામસામેની બાજુ સરખી એવું પક્ષમાં આપ્યું છે. ચલો, એક બાજુ મળી. હજી બીજી બાજુ BC. BC ને અનુરૂપ આ ત્રિકોણમાં કઈ બાજુ થશે? તો કે AD. BC બરાબર AD. કારણમાં શું લખશું? પક્ષ. અને સામાન્ય બાજુ AC બેમાં કેવી છે? સામાન્ય છે, એટલે એ સરખી હશે. AC બરાબર AC. કારણમાં સામાન્ય બાજુ. ચલો, આ ત્રિકોણમાં બાજુ એને અનુરૂપ આ ત્રિકોણમાં બાજુને કેવી છે? સમાન છે. એટલે કે બા શરત અનુસાર ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ CDA. કારણમાં શું લખશું? તો કે બા શરત અનુસાર. ચલો, બંને ત્રિકોણ કેવા થઈ ગયા? એકરૂપ થઈ ગયા. હવે આપણે સાબિત કરવાનું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ, એટલે કે સામસામેની બાજુ સમાંતર સાબિત કરવાની છે. તો આપણે શું કરીએ? બંને ત્રિકોણ એકરૂપ તો છે જ. જો બંને ત્રિકોણ એકરૂપ છે તો આને અનુરૂપ ખૂણો કયો થશે? આ. કેવો થશે? સરખો થશે ને. તો આપણે લખીએ કે ખૂણો BCA બરાબર CAD. કારણમાં શું લખશું? CPCT. અથવા એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણા એ લખો તો પણ ચાલે. તો આ ખૂણો અને આ ખૂણો બે કેવા હશે? સરખા. હવે જો નજર નાખો, આ ખૂણા જો ઝેડ દ્વારા બનતા ખૂણા છે અને એ બે કેવા છે? પાછા સરખા છે. તો એ કેના દ્વારા બન્યા હોવા જોઈએ મિત્રો? તો કે બે સમાંતર રેખા અને કોઈ એની છેદિકા દ્વારા જ બનેલા ખૂણા હોવા જોઈએ, તો જ સરખા હોય ને મિત્રો. પાછા યુગ્મ કોણની જોડના છે ને સરખા છે, તો એ બે સમાંતર રેખા દ્વારા જ બન્યા હોવા જોઈએ. તો આપણે લખીએ અહીં ખૂણો BCA અને CAD એ કઈ BC અને AD
બીસી અને એડી તથા એસી છેદિકા દ્વારા બનતા યુગ્મ કોણની જોડના ખૂણા છે. યુગ્મ કોણની જોડના ખૂણા છે અને તે કેવા છે મિત્રો? વચ્ચે બરાબરની નિશાની છે એટલે અને તે કેવા છે? સમાન છે. જો સમાન હોય યુગ્મ કોણને જોડના ખૂણા તો પ્રમેય છઠ્ઠા ચેપ્ટરના પ્રમેય તમે જોઈ લેજો. એ પ્રમેય મુજબ આપણે કહી શકીએ કે આ બે સમાંતર રેખા હોવી જોઈએ. માટે બીસી સમાંતર એડી. ખ્યાલ આવે છે? એવી જ રીતે મિત્રો આ ખૂણો અને આ ખૂણો, જો તમને આ ઊંધો ઝેડ દ્વારા બનતા ખૂણા દેખાય, બે કેવા છે? યુગ્મ કોણને. બે કેવા છે? આને અનુરૂપ ખૂણા સરખો છે ને, કારણ કે બે એકરૂપ ત્રિકોણ જ છે. તો સેમ ટુ સેમ આ જ રીતે આપણે પાછું એ બી સમાંતર સીડી સાબિત કરી શકીએ, પણ આપણે કરવાનું નથી, લખી દઈએ. તે જ રીતે એ બી સમાંતર સીડી જે સાબિત થાય છે. ઘણીવાર આવું ઘણા કરાવતા હોય સાબિતીમાં કે આ સાબિતી કરાવી પછી આ પરિણામની પણ સાબિતી કરાવતા હોય. તો એ તમારે અનુસરવાનું કે સ્કૂલમાં કઈ રીતે કરાવે છે. બાકી એક પરિણામ સાબિત કર્યું ને બીજું આવી જ રીતે લખી દઈએ તો ચાલે મિત્રો. તો આનો એક સ્ક્રીનશોટ લઈ લો મિત્રો. બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં એટલું જ. વિડીયો જો ગમ્યો હોય અને ચેનલમાં જો નવા હોવ તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી કરીને નવા વિડીયો આવે એમની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. અને જો ઓલરેડી સબસ્ક્રાઇબ કરેલી જ હોય તો પ્લીઝ આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.